એના માટે સરકારના હાથમાં આવી ગઈ ઘણા અનુભવો ઘણા અનુભવો ध्येयं सदा परिभवग्नमभीष्टदोहम् तीर्थास्पदं शिवविरञ्चिनुतं शरण्यम् वृत्यार्तिहं प्रणतपालभवाब्धिपोत्रम् वन्दे महापुरुषते चरणारविन्दम् वन्दे महापुरुषते चरणारविन्दम् ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामिने नमो नमः। ओम श्री हरिकृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण हरे गईकाले શું હતું? ત્યાર પછી સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી બીજું એક વાસુદેવ નારાયણના ઓરડાનું ચરિત્ર કહે છે. આ બધા ચરિત્રો સાંભળવાથી શું ફાયદો થાય કે જ્યારે આપણે વાસુદેવ નારાયણના ઓરડાના દર્શન કરીએ ત્યારે તરત જ આ બધા ભગવાને ઓરડામાં કરેલા ચરિત્રો ઇલમ સાંભળી આવે. પણ ચરિત્રો ન સાંભળ્યા ઓરડામાં ખાલી જઈને બહાર નીકળી જાવ તો કઈ યાદ આવે નહીં. ખાલી એટલું પુણ્ય થાય કે ભગવાનની પ્રસાદીના દર્શન થયા, પણ ચરિત્ર સાથે જો સ્મૃતિ થાય તો એ વિશેષ કલ્યાણકારી થાય. એટલે એક સમયની વાત છે, મહારાજ વાસુદેવ નારાયણના ઓરડામાં ઘારી તકિયા યુક્ત બિછાવેલા આસન ઉપર બિરાજમાન હતા. સંતો અને હરિભક્તો પ્રેમથી પગે લાગી અને સભામાં બેઠા.
જીવુબા વગેરે બહેનો પણ દૂર દર્શન કરતા કરતા બેઠા. અને એ સમયે તમારા પિતા દાદા ખાચરે શ્રી હરિની અમૂલ્ય વસ્ત્ર ઘરેણા ચોખા ચંદન પુષ્પના હાર વડે પૂજા કરી, આરતી કરી, આનંદ ઉત્સાહથી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને ત્યાર પછી શ્રી હરિને બાથમાં ભીડી અને ભેટ્યા. શ્રાવણીય આંબાની પાકી કેરીઓ, દાડમ, પપૈયા, અમૃત જેવા અનેકવિધ સ્વાદિષ્ટ પાકા ફળો, કેળા વગેરે પણ મહારાજને પ્રેમથી જમાડ્યા. શ્રી હરિની આજ્ઞા થઈ એટલે સંગીતજ્ઞ સંતોએ સુમધુર વાજિંત્ર વગાડી અને કીર્તન ભક્તિની શરૂઆત કરી. તાલ, સ્વર, મૂર્છનાનું અનુસંધાન રાખી અને કીર્તન ભક્તિ થતી. આડેધડ નહીં. એમાં પણ જે સંગીતને જાણનારા સંતો એને ભગવાન બેસાડે, જેને તેને બેસાડે નહીં. ભક્તજનોની વચ્ચે સંતોના કીર્તન શ્રવણ કરતા શ્રી હરિ શરદ ઋતુનો ચંદ્રમા જેમ તારાઓની મધ્યે વિશેષ રૂપમાં શોભિત દેખાય એ પ્રમાણે શોભતા હતા. સુગંધી ફૂલોને ગૂંથી અને લાડુબાએ એક સરસ મજાનું મહારાજને પહેરવા માટે અંગરખું તૈયાર કરાયું. ફૂલનો આખો જામો શ્રી હરિને પહેરાવવા માટે પોતાના ભાઈ દાદા ખાચરને આપ્યો અને દાદા ખાચરે એ ફૂલોનું તૈયાર કરેલું અંગરખું શ્રી હરિને પ્રેમથી ધારણ કરાવ્યું. દૂર બેઠેલા જીવુબા, લાડુબા વગેરે નાના ઝાડિયામાંથી ભગવાનના દર્શન કરતા. સભામાં તો પ્રત્યેક બહેનોને એલાઉડ જ નહોતું, એટલે બાજુના ઓરડાનો ઝાડિયું હોય એમાંથી દર્શન કરે કે આ ઓરડામાં સભા બેઠી છે અને એમાંથી દર્શન થાય. તે સમયે ત્યાં રહેલા દર્શનમાં ઉત્સાહી સર્વ સંતો, ભક્તો અને દૂર બેસેલા મહિલા ભક્તોને પણ એ ઓરડાને વિશે કહેતા વાસુદેવ નારાયણના ઓરડામાં જ ગોલોકધામમાં દર્શન થયા. શું દર્શન થયા? ગોલોકધામના તેજોમય દર્શન એમને થયા. કહેતા સમાધિ થઈ. ઓરડાની વચ્ચે દર્શન કર્યા જેવા સારા રત્નો જડેલા સોનાનો સુંદર હિંડોળો જોયો. શું જોયું? ગોલોકધામમાં સુંદર હિંડોળો છે સોનાનો, અને અનંત કોટી બ્રહ્માંડની સંકલ્પ માત્રથી ઉત્પત્તિ, સ્થિતિ અને લયના કારણ એવા પોતાના ઈષ્ટદેવ સ્વામિનારાયણ ભગવાન ઝૂલતા હોય એવા સૌને દર્શન. શ્રી હરિનું રૂપ, સૌંદર્ય, માધુર્ય, ગાંભીર્ય વગેરે અનંત કલ્યાણકારી ગુણો ના પણ સાક્ષાત દર્શન થયા. શ્રી હરિ દયારૂપી અમૃત સભર દ્રષ્ટિથી ભક્તોને દેખી રહ્યા છે અને અક્ષરધામના મુક્તો પણ ત્યાં વિશિષ્ટ ઉપચારોથી ભગવાનની પૂજા કરે છે, સ્તુતિ પ્રાર્થના કરે છે. આવી રીતના એમને દર્શન થયા. મહારાજના કંઠમાં કૌસ્તુભ મણીની વૈજયંતી માળા છે. દિવ્ય વસ્ત્રો, અલંકારો ધારણ કર્યા છે. ઉપનિષદો પણ ભગવાનની મૂર્તિમાન સ્તુતિ કરે છે. અને તે તેજોમય ઓરડામાં શ્રી કૃષ્ણ પરમાત્માના પણ સાક્ષાત દર્શન થયા. ચમકતું પીળું પીતાંબર ધારણ કર્યું છે. મસ્તકે મોર મુગટ, કિંમતી રત્ન જડિત સોનાના આભૂષણો. ડાબા પડખામાં રાધિકાજી, ગોવાળો, ગોપીઓનો સમૂહ. આ બધું જ એમને દર્શન થયું. અને શ્રી કૃષ્ણ પરમાત્માએ ખૂબ જ નમ્ર, વિનીત ભાવે શ્રી હરિને કહ્યું કે હે મહારાજ, મારી પણ તમારી સાથે આ ગઢપુર દાદાના દરબારગઢમાં રહેવાની ઈચ્છા છે. કીધું તમારી સાથે દાદાના દરબારગઢમાં રહેવાની ઈચ્છા છે. આટલું કહી અને ભગવાનની મૂર્તિમાં એ સ્વરૂપ સમાઈ ગયું. રાધિકાજીએ પણ કહ્યું કે હું પણ ગોપીનાથજી મહારાજની મૂર્તિ સાથે રહેવા ઈચ્છું છું, માટે આપની સંમતિ હોય તો પ્રેમથી કાયમ હું નિવાસ કરીને રહું. શ્રી હરિ સ્નેહથી, લાગણીથી કહે છે, બહુ સારું, જેમ તેમ તમે કહો છો તેમ જ કરો, અને એમાં જ મારો પણ રાજીપો છે. આવી રીતે ભગવાને કહ્યું. બધા સ્ત્રી પુરુષો આ બધું મૂર્તિમાન જોયું
એટલે બધાએ પછી સમાધિમાંથી જાગી આ અદ્ભુત દર્શનની આનંદદાયી વાતો એકબીજાને કરવા લાગ્યા કે આજે તો ગોલોકમાં દર્શન થયા. એમાં શ્રી કૃષ્ણ ભગવાન અને રાધિકાજીએ શ્રી હરિને આવી વિનંતી કરી કે મારે ગોપીનાથજી સ્વરૂપે અને રાધિકાજી સ્વરૂપે ગઢપુરમાં જ નિવાસ કરીને સાથે રહેવું છે, બીજે ક્યાંય મારે રહેવાનું નથી. એટલે આવી બધી વાતો ગઢપુરવાસી ભક્તોએ સાંભળી બધાએ ખુશ થઈ ગયા. આખી રાત જાગરણ કર્યું અને બીજે દિવસે સવારે શૌચ વિધિ કરી ઉત્તર તરફના ઓટા ઉપર મહારાજ દાંતણ કરવા માટે બેઠા. સ્નાન વિધિ પૂર્ણ કરી નિત્ય વિધિ પૂર્ણ કર્યા પછી ઓરડામાં ઉત્તર મુખે બેસી અને થાળ જમ્યા. જમવામાં પણ દિશાનું અનુસંધાન રાખવું જોઈએ. ઉત્તર મુખે અથવા તો પૂર્વ મુખે બેસીને જ જમવું જોઈએ, પણ બીજી કોઈ દિશામાં મુખ રાખીને જમાય નહીં. અત્યારે તો ક્યાં કોઈ એવું અનુસંધાન રાખે. ભગવાન આપણને જીવન ચરિત્રમાં પોતે શીખવાડે છે, પણ આપણે શીખવા તૈયાર નથી. કોઈ અનુસંધાન નહીં, કોઈ દિશાનું અનુસંધાન નહીં, કાંઈ નહીં. એટલે શ્રી હરિ કયા મુખે બેસતા? ઉત્તર મુખે બેસી અને થાળ જમ્યા. ત્યાર પછી મોટેરા સંતોની પંક્તિ થઈ, બધાને જમવા માટે બેસાડ્યા. ભગવાન વિવિધ પ્રકારના ભોજનો પ્રેમથી મહારાજે પીરસી જમાડ્યા. અને તમારા દાદા ખાચર પાસે લાડુબાએ શ્રી હરિને વસ્ત્ર અપાવ્યા અને સંતોને પણ એક એક વસ્ત્ર અપાવ્યું. શ્રી હરિએ સમગ્ર સંતોને બોલાવી અને એક એક વસ્ત્ર પોતાના હાથે પ્રેમથી આપ્યું. દાદા ખાચરે મહારાજને આપ્યું, લાડુબાઈ અપાવડાવ્યું અને પછી મહારાજે બધા સંતોને વસ્ત્ર અપાવ્યા. દાદા ખાચરે સારા વસ્ત્ર, અલંકાર, ચંદન પુષ્પના હાર વગેરેથી પૂજા કરી, આરતી કરી, દંડવત પ્રણામ કર્યા. અને શ્રી હરિએ સૌ સંતોની આગળ લાડુબાઈએ કરાવેલી રસોઈની ખૂબ જ પ્રશંસા કરી. એ સમયે લાડુબાના મનમાં એક સંકલ્પ રહી ગયો. શું સંકલ્પ રહી ગયો? કે સંતો જમ્યા, મહારાજ જમ્યા, પણ ગોલોકધામના ગોપીઓ અને ગોવાળો જમ્યા નથી. માટે એ બધાને પણ મારે રસોઈમાં જમાડવા છે. હવે ભગવાનને સંકલ્પ કીધો નથી, પણ ભગવાન તો સર્વજ્ઞ છે, સર્વાંતર્યામી છે. તરત જ સંકલ્પ જાણી ગયા કે લાડુબાના મનમાં અત્યારે આવો સંકલ્પ ચાલે છે. તરત જ બ્રાહ્મણોને કહ્યું કે બ્રાહ્મણો પાસે અત્યારે પકવાન વગેરેના થાળ ભરાવીને મંગાવો. એટલે બ્રાહ્મણો વિશિષ્ટ પ્રકારના ભોજનના થાળ તૈયાર કરીને લાવ્યા અને શ્રી હરિ થાળમાં પીરસેલા બધા ભોજનોને પ્રેમથી જમ્યા. જમાડવાનો કોનો સંકલ્પ હતો? લાડુબાનો. કોને જમાડવાનો સંકલ્પ હતો? ગોપીઓ અને ગોવાળોને. અને થાળ કોણ જમ્યું? મહારાજ જમ્યા. એટલે બધાને આશ્ચર્ય થયું કે આ ભગવાન શું કરે, કઈ સમજાતું નથી. કારણ કે પોતે જમ્યા, સંતોને જમાડ્યા અને પાછા પોતે જમવા બેઠા. એટલે બધાને આશ્ચર્ય થયું કે આ ભગવાનની અકળ લીલા કોઈને સમજાતી નથી. પણ લાડુબાને એ સમયે એવા દર્શન થયા કે બધા જ ગોપીઓ અને ગોવાળો પંક્તિમાં બેસી જમીને તૃપ્ત થઈ ગયા છે. એવા દર્શન માત્ર લાડુબાને થયા. બીજા બધાને એમ જ થયું કે મહારાજ બીજી વાર થાળ જમ્યા. જેટલા આપણા જેવા બધા બેઠા હતા સ્થૂળ દ્રષ્ટિ વાળા, એને એમ જ થયું કે મહારાજ બીજી વાર થાળ મંગાવી જમે. ભગવાન પહેલી વાર ભૂખ્યા રહી ગયા છે એટલે બીજી વાર જમે છે. પણ લાડુબાને જે સંકલ્પ હતો એ પૂરો થતો દેખાણો કે આ ગોપીઓ અને ગોવાળો પંગતમાં બેસી ગયા છે અને એ બધાએ પણ જમીને તૃપ્ત થઈ ગયા છે. આ રીતે શ્રી હરિએ સંતો જેની વાતો કહેતા થાકતા નથી એવા અનુપમ દિવ્ય ઐશ્વર્ય બધું લાડુબાને પ્રત્યક્ષ દેખાડ્યું. બીજા કોઈને અનુભૂતિ થઈ નહીં. કારણ કે સંકલ્પ કોનો હતો? લાડુબાનો હતો. એટલે એનો જ સંકલ્પ પૂરો થયો એવું એને જ અનુભૂતિ કરાવી, બીજાને કરાવી. તેવા સમયમાં હજી તો આગલે દિવસે વાત થઈ ગોલોકમાં. રાધિકાજીએ કીધું કે મારી મૂર્તિ ગોપીનાથજીની બાજુમાં પધરાવો. ગોપીનાથજી મહારાજની મૂર્તિ તૈયાર થઈ ગઈ. 10 વાર મહારાજ ભેટ્યા.
વાસુદેવ નારાયણના ઓરડામાં પણ મુકાવી દીધી, પણ હજી પ્રતિષ્ઠા કરી નથી. એટલે બીજે જ દિવસે રાધિકાજીની પણ મૂર્તિ લઈ અને એક શિલ્પી અચાનક આવ્યો. શ્રી હરિને પ્રણામ કરી સભામાં બોલ્યો કે આ રાધિકાજીની મૂર્તિ હું તમને ભેટમાં આપવા માટે આવ્યો છું. આ મૂર્તિના મારે પૈસા લેવાના નથી. તો કીધું મૂર્તિના પૈસા લેવાના નથી. આ મૂર્તિ આપવા પાછળ મારો એક જ આશય છે કે આપ મારો મોક્ષ કરજો. શું કીધું? આમાં પૈસાની લેવડ દેવડ માટે આ મૂર્તિ બનાવી નથી, મારા મોક્ષ માટે મેં આ મૂર્તિ બનાવી છે. આમ કહી પ્રસન્ન મને રાધિકાજીની મૂર્તિ શ્રી હરિને અર્પણ કરી અને શ્રી હરિ પણ રાધિકાજીની અદ્ભુત અને રમણીય કમનીય મૂર્તિ જોઈ અને શિલ્પી ઉપર પણ ખૂબ જ રાજી થયા. આજે મૂર્તિ ક્યાં છે? સિંહાસનમાં ગોપીનાથજી મહારાજની જમણી બાજુ છે. એટલે આમ ડાબી બાજુ, પણ આપણે દર્શન કરીએ તો જમણી બાજુ. શિલ્પીએ દયાળુ શ્રી હરિની પાસે મૂર્તિઓનું મૂલ્ય લેવાની ના પાડી, છતાં પણ ભગવાન છે કોઈનું ઋણ રાખતા નથી. એટલે મૂર્તિઓનું મૂલ્ય આપ્યું અને તે સિવાયની પણ બીજી 8 રાધા કૃષ્ણની મૂર્તિઓ પણ આપી. મૂર્તિનું મૂલ્ય તો એક રાધિકાજીનું જ આપ્યું, પણ એના સિવાય પણ બીજી 8 રાધા કૃષ્ણ ભગવાનની મૂર્તિઓ ભગવાનને ભેટમાં આપી. પછી શ્રી હરિએ લાડુબા આગળ વાત કરી કે ગઈકાલે સાક્ષાત રાધિકાજીની જેવી મૂર્તિ તમે જોઈ હતી ત્યાં ગોલોકધામમાં, તેવી જ મૂર્તિ આ રાધિકાજીની દિવ્ય છે. અને આ ગોપીનાથજીની મૂર્તિ અને રાધિકાજીની મૂર્તિ બંનેની જોડી બરોબર છે. કારણ કે હાઈટ પણ બરોબર હોવી જોઈએ. મૂર્તિ તો કોઈ ભેટમાં આપી જાય તમને, પણ કોની બાજુમાં પધરાવવાની છે, એ બાજુની મૂર્તિ કયા દેવની છે, એ દેવની મૂર્તિની હાઈટ કેટલી છે, એ પણ બધું જોવું પડે ને. પણ ભગવાનની ઈચ્છાથી એ કોઈ સામાન્ય નહોતો શિલ્પી. કોણ આવ્યું હતું? ગોલોકધામમાંથી મુક્ત જ આવ્યો હતો. ભગવાનની ઈચ્છાથી ખાલી દેવા માટે જ આવ્યો હતો. અને એ ભગવાનનું કામ ભગવાન કરે, કહેવત છે ને, આપણાથી થાય નહીં. એટલે ભગવાને પોતાનું કામ કરાવવા માટે જ ગોલોકધામમાંથી મુક્તને કીધું હતું કે તું આવીને દઈ જા. અને એ આવીને રાધિકાજીની મૂર્તિ ભેટમાં આપી ગયો અને સાથે સાથે 8 રાધિકાજીની રાધા કૃષ્ણની જોડની મૂર્તિઓ આપી. અને મહારાજનું વચન લાડુબાએ સાંભળ્યું અને લાડુબા પણ કહે છે કે હા મહારાજ, રાધિકાજીની મૂર્તિ પણ સુંદર મનોહર અવયવો વાળી જેવી આપે નારાયણજી સુથાર પાસે ગોપીનાથજીની મૂર્તિ તૈયાર કરાવી છે, એવી જ મનોહર આ પણ મૂર્તિ તૈયાર થઈ છે. ગોપીનાથજીની મૂર્તિ દિવ્ય છે એમ તમે બધાએ જાણજો. આવી રીતે ભગવાને સભામાં બધા ભક્તોને કહ્યું કે આ મૂર્તિ સામાન્ય મૂર્તિ જેવી નથી, કે અન્ય મૂર્તિઓ જેવી પણ નથી. શ્રી હરિનું વચન સાંભળી લાડુબા વગેરે ભક્તો રાજી થયા, ભગવાનને પગે લાગ્યા. અને આવી રીતે ત્યાર પછી શ્રી હરિ અગાધ જ્ઞાનસભર સત્સંગની વાતો કરે છે અને ત્યાર પછી પાછા પોતાના નિવાસ સ્થાને અક્ષર ઓરડીમાં પધારે. આવી રીતે જે આ બધા ચરિત્રો ક્યાં થયા છે? વાસુદેવ નારાયણના ઓરડામાં જ થયા. એટલે એ સૌથી પ્રસાદીનો ઓરડો છે. હવે છેલ્લું વાસુદેવ નારાયણના ઓરડાનું ચરિત્ર શ્રવણ કરાવે છે. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, અમરા બાબુ, વાસુદેવ નારાયણના ઓરડામાં જ નિત્ય શ્રી હરિ વારંવાર થાળ જમ્યા છે અને વારંવાર રાત્રિના સમયે સુકોમળ પથારીમાં યોગ નિદ્રા પણ કરેલી છે. એક વખત ચાતુર્માસના દિવસો શરૂ હતા. શ્રી હરિ વાસુદેવ નારાયણના ઓરડામાં ગાદી તકિયા મુકાવેલ સુંદર આસન ઉપર બિરાજમાન હતા
અને લાડુબાએ દાદા ખાચર દ્વારા અનેક પ્રકારના વસ્ત્ર આભૂષણો અર્પણ શ્રી હરિને કરાવ્યા. દાદા ખાચરે ઉત્તમ વસ્ત્રો શ્રી હરિને ધારણ કરાવ્યા, કંઠમાં પુષ્પનો હાર પહેરાવ્યો. શ્રી હરિ મંદ મંદ હાસ્ય કરે છે અને સદગુરુ મુક્તાનંદ સ્વામીએ એ સમયે સરસ મજાના કીર્તનના પદો ગાયા. પોતે રચના કરેલા જે કીર્તનના પદો હતા એ મહારાજ પાસે ગયા. આપણે નંદ સંતોના કીર્તન ગાવાનો આગ્રહ શેના માટે રાખીએ છીએ? મહારાજના સાનિધ્યમાં કીર્તનો ગવાયેલા છે અને મહારાજે પાસ કરેલા છે. કવિઓને પણ, અષ્ટ કવિઓને પણ પાસ કરેલા છે. કીર્તનના શબ્દોને પણ પોતે રાઈટ ઓથેન્ટિક કરેલા છે કે આ કીર્તન કલ્યાણકારી છે. એટલે ભગવાનના નંદ સંતોના જ આપણે પદો ગાવા સાંભળવાનો આગ્રહ રાખવો જોઈએ. મુક્તાનંદ સ્વામીએ સ્વરચિત કીર્તનોના પદ શ્રી હરિના સાનિધ્યમાં ગાયા. શ્રી હરિનો અનહદ રાજીપો થયો અને રાજીપાના ફળ સ્વરૂપે મહારાજે તત્કાળ દાદા ખાચરે જે નવા વસ્ત્રો પોતાને આપ્યા હતા એ બધા જ પ્રસાદીના વસ્ત્રો મુક્તાનંદ સ્વામી દઈ દીધા. રાખે ઈ બીજો ભગવાન, ઈ સ્વામિનારાયણ ભગવાન નહીં. તરત જ ઓન ધ સ્પોટ ત્યાગ કરી દેવો. ભગવાને વચનામૃતમાં લખ્યું ને કે અમારો અતિશય ત્યાગી સ્વભાવ છે. અતિશય ત્યાગી સ્વભાવ એટલે કોઈ વસ્તુ સંગ્રહ કરવાનો, સારી વસ્તુ સંગ્રહ કરવાનો સંકલ્પ સુધા પણ થાય નહીં. પ્રસાદીના ફૂલહાર પણ મુક્તાનંદ સ્વામીને આપ્યા, છાતીમાં ચરણારવિંદ આપ્યા. સંતો ઉપર અનહદ પ્રેમ અને વાત્સલ્ય ભાવ રાખનારા શ્રી હરિએ મુક્તાનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, આ તમે જે કીર્તનો ગાયા એની રચના તમે ખૂબ જ પ્રેમથી કરેલી છે. આપના આ કીર્તનોમાં પ્રેમ ઉભરાય છે. મુક્તાનંદ સ્વામીના કીર્તનો તમે સાંભળો કે વાંચો તો એની અંદર પ્રેમ સિવાય બીજું કાંઈ હોય નહીં. વૈરાગ્યના પદો સ્વામી ઓછા લખ્યા છે. નિષ્કુળાનંદ સ્વામીના પદો વાંચો તો એમાં વૈરાગ્ય પ્રધાન છે, વૈરાગ્ય રસ પ્રધાન છે. પણ મુક્તાનંદ સ્વામીના કીર્તનો તમે વાંચો, સાંભળો કે ગાઓ તો એમાં તમને ભગવાનની મૂર્તિમાં રસ તરબોળ થઈને આ કીર્તનો સાંભળો, ગાઓ એવી અનુભૂતિ થાય. એ મુક્તાનંદ સ્વામીની વિશિષ્ટતા હતી. એટલે શ્રી હરિએ ખૂબ મુક્તાનંદ સ્વામીને રાજી કર્યા, વખાણ કર્યા. પછી થાળ જમ્યા અને પ્રસાદીનો થાળ પણ એક મુક્તાનંદ સ્વામીને અપાયો અને બીજો તમારા પિતા દાદા ખાચરને અપાયો. વાસુદેવ નારાયણના ઓરડાની પાસે ઉત્તર તરફમાં એક માળનું એક ઘર હતું. કેટલું? એક માળ વાળું એક ઘર હતું. ત્યાં પણ શ્રી હરિ અનેક વાર ભોજનના થાળ જમ્યા છે. કે ત્યાં ઘર પણ પ્રસાદીનું છે. ભક્ત રક્ષક શ્રી હરિ તે ઘરમાં ઉત્તર મુખે આસનિયા ઉપર બેસીને પણ અનેક વાર થાળ જમ્યા છે. પાછું આવ્યું ઉત્તર મુખે બેસીને થાળ જમ્યા. એટલે સૌથી વધારે પ્રમાણ કઈ દિશા થઈ? ઉત્તર. તે સમયે પાંચેક હાથ દૂર ઊભા રહેલા રાજબા, લાડુબા, જીવુબા એ ભગવાનની ભોજન લીલાના ભક્તિ ભાવથી દર્શન કરતા. શ્રી હરિના થાળમાં શ્રેષ્ઠ બિરંજ, ફૂલેલી પૂરીઓ, ભજીયા, રીંગણાનું શાક, વઘારેલા મસાલાવાળા શાક, સારું દહીં, સાકર, દહીંવડા, ચટણી, અથાણા વગેરે પીરસેલું હતું. અને શ્રી હરિ ભોજન જમતા જમતા વારે વારે પાણી પીએ છે. આવે છે ને ચેષ્ટામાં, પાણી પીધાની ટેવ જણસ સ્વાદુરે. શ્રી હરિની સેવામાં અને અનુવૃત્તિ સાચવવામાં કુશળ વર્ણિરાજ મુકુંદાનંદ સ્વામી પણ મહારાજની બાજુમાં ઊભા છે. અને તે વેળાએ વર્ણિના વેશમાં સોહામણા લાગતા 5 વર્ષની ઉંમરના સંગાતિકો આવી ગયા. પણ એવું સંગાતિકો, 4 સંગાતિકના નામ આગળ પણ પૂછ્યું હતું મેં. ચાર સંગાતિકના નામ શું? નંદનદેવની નીચે 4 છે ને? 4 સંગાતિકોના પુત્ર છે.
એમ બ્રહ્માજીના માનસ પુત્રો છે. માનસ પુત્ર એટલે મનના સંકલ્પથી જેનું સર્જન થયું એને માનસ પુત્ર કહેવાય. સનંદન અને સનાતન આ ચાર સંકાદિકો છે. એટલે ઈ ચારે 5 વર્ષની ઉંમરના શા માટે છે? ભગવાન પાસે વરદાન મેળવ્યું છે કે બાલ્ય અવસ્થામાંથી જો કુમાર અવસ્થા અને યુવા અવસ્થામાં પ્રવેશ થાય તો મનમાં વિકારનું સર્જન થાય. માટે અમને કાયમ એવું વરદાન આપો કે અમે નાના 5 વર્ષના બાળક જેટલી અમારી કાયમ ઉંમર રહે. 5 વર્ષથી ઉંમર વધે જ નહીં ને, વધે તો તકલીફ ને. બાળકને તો કોઈ વિકાર હોય નહીં, બાળકને તો ભગવાનનું સ્વરૂપ જ અમે માનવામાં આવે, બાળક નિર્દોષ હોય. એટલે સંકાદિકોએ ભગવાન પાસેથી વરદાન મેળવેલું છે કે અમારી ઉંમર કાયમ 5 વર્ષની છે, એનાથી વધે જ નહીં. એટલે આ ચારે સંકાદિકો નિર્વિકાર છે અને સાક્ષાત ભગવાનનું જ એક સ્વરૂપ છે. ભગવાનના સંત છે પણ સંત સ્વરૂપે ભગવાન જ છે ચાર સંકાદિકો. એટલે અત્યંત તેજસ્વી સ્વરૂપે તે ત્યાં આવી પહોંચ્યા. મહારાજના દર્શનથી રાજી થયા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ચારેય સિદ્ધ મુનિ છે, એને કઈ જીવનમાં બીજું કઈ સિદ્ધ કરવાનું નથી. એટલે આત્મા પરમાત્માનું જ્ઞાન સિદ્ધ છે, સાક્ષાત્કાર વાળા છે. હાથ જોડી નમ્ર ભાવે શ્રી હરિની સન્મુખ ઉભા રહ્યા. મુકુંદ વર્ણી જીરુબા આદિ બહેનો પણ આ ચાર બાળકોને જોઈને વિસ્મિત થઈ ગયા. એને ખબર નહોતી કે આ કોણ છે તેજસ્વી પુરુષો. શ્રી હરિએ અનેક ભોજનોથી પીરસેલો થાળ સંકાદિકોની આગળ મૂક્યો અને ચારેય સંકાદિકો થાળથી પ્રસાદી પ્રેમથી જમ્યા. પ્રેમ થયેલા સંકાદિક સિદ્ધો શ્રી હરિને ભેટી પડ્યા અને શ્રી હરિના ચરણ કમળ પોતાની છાતી ઉપર ચાપી લીધા. અદ્ભુત ક્રિયાવાળા તેજસ્વી ચારેય સંકાદિકો શ્રી હરિને ભક્તિભાવથી પ્રણામ કરી પ્રસાદ જમી આજ્ઞા લઈ અને આકાશ માર્ગે અદ્રશ્ય થઈ ગયા. એ તો બધા સિદ્ધ છે, એને કઈ આપણી જેમ રોડ માર્ગે ચાલવાનું હોય એટલે આકાશ માર્ગે અદ્રશ્ય થઈ ગયા. સંકાદિક સિદ્ધોનો વિનમ્ર ભાવ, ભગવાનના સ્વરૂપમાં અસાધારણ પ્રેમ જોઈ મુકુંદાનંદ વર્ણી જીવુબા વગેરે બહેનો પણ અતિશય વિસ્મિત થઈ ગયા કે આવો પ્રેમ સંકાદિકોને ભગવાનમાં. અને તે એક માળવાળા ઘરમાં જે શ્રી હરિના થાળ માટેનું સુંદર રસોડું હતું તેનું 12 શાક એ પણ ઘણું પ્રસાદીનું છે. ઉત્તરાના 12ના આ બંને ઓરડાની વચ્ચે જે પગથિયા હતા ત્યાં પણ શ્રી હરિ સૂક્ષ્મ શ્વેત વસ્ત્ર ધારણ કરી અને વારંવાર સ્નાન કરવા માટે બેસતા. એટલે એ પણ જગ્યા પગથિયા પણ બધા પ્રસાદીના છે. વિશેષ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પદેશ શ્રી ધર્મ ભક્તિ ધર્માત્મજં વાસુદેવં હરિં માધવં કેશવં કામદં કારણં સ્વામિનારાયણં નીલકંઠં ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ.